મહિલા અને બાળ વિકાસ કચેરી અને કચ્છ જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના સંયુક્ત ઉપક્રમે હોટેલ મંગલમમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત વર્કશોપનું આયોજન કરાયું હતું. માનનીય કલેક્ટર શ્રી કચ્છ અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી કચ્છના માર્ગદર્શન હેઠળ ગત તારીખ 13/12/2019 રોજ હોટેલ મંગલમમાં મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી અને કચ્છ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા આયોજિત PCPNDT અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત વર્કશોપનું આયોજન કરવામાં આવેલ, જે વર્કશોપમાં PCPNDT એપ્રોપ્રિએટ ઓથોરિટી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર PN કન્નર, PCPNDT એડવાઇઝરી કમિટીના ચેરપર્સન શ્રીમતી રેખાબેન આર દવે, જિલ્લા મહિલા અને બાળ અધિકારી અવનીબેન, તાલુકા આરોગ્ય અધિકારી, તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર, શહેરી આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર, સખી વનસ્ટોપના કેન્દ્ર સંચાલક ભાવનાબેન ગજ્જર, તમન્નાબેન એહારી, જૈનીબેન અસારી તેમજ અન્ય સ્ટાફ હાજર રહેલ હતા. PCPNDT એક્ટ અંતર્ગત શું કામગીરી કરવી જેની ચર્ચા કરવામાં આવી, કચ્છ જિલ્લાના તાલુકા વાઇઝ રેશિયોની ચર્ચા કરવામાં આવી, જેમાં ટેકનો ડેટા આજ દિન સુધીનો 2019 મુજબ ગાંધીધામ તાલુકાનો રેશિયો ઓફ બર્થ 984, મુંદ્રા તાલુકાનો રેશિયો ઓફ બર્થ 1018, માંડવી તાલુકાનો રેશિયો ઓફ બર્થ 903, અબડાસા તાલુકાનો રેશિયો ઓફ બર્થ 838, નખત્રાણા તાલુકાનો રેશિયો ઓફ બર્થ 924, ભુજ તાલુકાનો રેશિયો ઓફ બર્થ 946, મુંદ્રા તાલુકાનો રેશિયો ઓફ બર્થ 947, ભચાઉ તાલુકાનો રેશિયો 954, રાપર તાલુકાનો રેશિયો 872, લખપત તાલુકાનો રેશિયો ઓફ બર્થ 795. આમ કચ્છ જિલ્લાનો ટેકનો ડેટા પ્રમાણે રેશિયો ઓફ બર્થ 933ની ચર્ચા કરવામાં આવી, તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ શહેરી આરોગ્ય કેન્દ્ર વાઇઝ રેશિયોની ચર્ચા કરવામાં આવી, તેમજ મેલ ફિમેલની આજ દિન સુધી શું પરિસ્થિતિ છે, જે માટે સમાજને સાથે રહીને શું કરવું જોઈએ, જે વિશે અવેરનેસ લોકોમાં આવે તે માટે કાર્યક્રમો યોજવા અને દીકરો દીકરી એક સમાન છે જેની સમજણ જરૂરી છે, જે અંગેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. વર્કશોપમાં ગ્રામ્ય તેમજ શહેરી કક્ષાના રેશિયોની ચર્ચા કરવામાં આવેલ, રાજ્યમાંથી બહાર ના આવતા ફોર્મ એફ થયેલ છે જે અંગે તમામ તાલુકા આરોગ્ય અધિકારીએ મોનિટરિંગ કરવું, તેવું એપ્રોપ્રિએટ ઓથોરિટી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીએ તમામ તાલુકા આરોગ્ય અધિકારીને સૂચવવામાં આવેલ. PCPNDT એડવાઇઝરી કમિટીના ચેરપર્સન શ્રીમતી રેખાબેન આર દવે જણાવેલ કે પરિવારની બેટી માટેની લાગણી માટેની સમજ અને બહેનોને સામાજિક શૈક્ષણિક અને આર્થિક રીતે સશક્ત કરવા, જ્યાં સમૂહ થતા હોય ત્યાં લોકોની જાગૃતિ માટેના બેટી બચાવો બેટી પઢાવોના પ્રયત્નો કરવા, તેમજ ડોક્ટરોએ દંપતીના સાચા માર્ગદર્શક બનીએ એવી ભાવના વ્યક્ત કરવી. સમાજ, ડોક્ટર, પરિવાર સૌ સાથે મળીને આ કામ ઉપાડે તો સાચા અર્થમાં બેટી બચાવો બેટી પઢાવો સાર્થક થઈ શકે.